સમાચાર વડોદરાથી ડભોઈ પંથકમાં મોડી રાતથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, જે સવારે પણ યથાવત જોવા મળ્યો। ડભોઈ શહેરના ટાવર ચોક, સરિતા પાર્ક, શિનોર રોડ, ડેપો રોડ સહિત વિસ્તારોમાં રોકાઈને હળવો વરસાદ પડી રહ્યો છે, તો ગ્રામ્યના વેગા, ફજાપુર, હંસાપુરા, નડા, ફરતીકુઈ સહિતના ગામમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે। વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી। ધીમી ધારે વરસાદના પગલે ડભોઈ પંથકના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે। સમાચાર વડોદરાથી ડભોઈ પંથકમાં મોડી રાતથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, જે સવારે પણ યથાવત જોવા મળ્યો। ડભોઈ શહેરના ટાવર ચોક, સરિતા પાર્ક, શિનોર રોડ, ડેપો રોડ સહિત વિસ્તારોમાં રોકાઈને હળવો વરસાદ પડી રહ્યો છે, તો ગ્રામ્યના વેગા, ફજાપુર, હંસાપુરા, નડા, ફરતીકુઈ સહિતના ગામમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે। વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી। ધીમી ધારે વરસાદના પગલે ડભોઈ પંથકના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે।